શું છે? હિપોપોટેમસ. હિપોપોટેમસ છે. Step 1, wake up early, gonna rise with the sun. Step 2, get some food in. સો હાય ગાઈઝ, વેલકમ બેક ટુ માય યુટ્યુબ ચેનલ. સ્વાગત છે આજે બધા મિત્રોનો. આજે ફરી પાછા અમે મળીને જઈએ છીએ ફેમિલી સાથે. મીર, હીર, કિરણ અમે બધા સાથે જઈએ છીએ. ક્યાં જવું છે આપણે દીકુ આજે? ક્યાં જવાનું છે મીર આપણે? પ્રાણી સંગ્રહાલય. ત્યાં શું હોય? વાઘ, સિંહ, હાથી, શું હોય દીકુ ત્યાં? દીપડો, હાથી. એ બધું હોય. તો ચાલો વિડીયોમાં મિત્રો બનાવી દેજો. આપણે ડાયરેક્ટ સીધા મળીએ છીએ સીધા પ્લેસ પર. આપણી ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે. ચાલો મીર ને હીર, કિરણ બધા આપણે રાહ જોવે છે ત્યાં આપણે જઈએ. ચાલો ફાઇનલ મિત્રો આપણે આવી ગયા છીએ અહીંયા પ્રાણી સંગ્રહાલય પર. સુરત કાપોદ્રા વિસ્તારમાં આવેલું છે પ્રાણી સંગ્રહાલય. જો આપ આવવું હોય તો કામરેજથી આપણે નજીક પડે છે આ સંગ્રહાલય છે. ચાલો આપણે અહીંથી ટિકિટ લઈને ત્યાર પછી આપણે અંદર જઈએ. જો બધા મીર, હીર બધા. હીરો શું લીધું તે? હે તે શું લીધું મીર? કેવું લીધું? Step 3, think real hard about what you want to be. Step 4, everybody just do your thing. Wake up. અહીંયા એન્ટ્રી કરી લીધી છે આપણે પ્રાણી સંગ્રહાલયમાં. ચાલો આપણે અહીંથી આગળ જઈએ. Today's gonna be a good day. Wake up. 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 કેળા વેફર ભાવે છે હીરે ને? હીર કેળા વેફર ભાવે છે ને? Today's gonna be a good day. Yo, set your affirmations, aspirations. I got shit to do, the aftermath of preparation. Good food, good mood, blood in circulation. One step at a time, yeah, that's how you make it. Set a goal you control and the steps you take them. I try to pick one thought, have some concentration. બચ્ચા હતા? બચ્ચા હતા? ઠીક. હા. મમ્મી હતા? એન મમ્મી હતા? મમ્મી હતી. મમ્મી હતી નથી, બચ્ચા હતા. એ બધું હતું ને? ચાલો હવે આપણે અહીંથી આગળ જઈએ ને. હીરો હાલ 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 નીચે ઉતરી જા. હાલ હાલ હાલ. જો આ છે શિયાળ છે. જો શું બેઠું શિયાળ? એક ક્યાં છે? અહીંયા છે. આ જો બેઠું અહીંયા. 4 લાખ શિયાળ અહીંયા જો અહીંયા સામે બેઠું. 1 2 3 છે અત્યારે દેખાય છે. પપ્પાને દેખાય? પપ્પાને ક્યાં છે? ઓહો દીપડા છે. તો દીપડાનું પાંજરું છે. એ જે છે ને આખું રાઉન્ડ પેક કરેલું છે અહીંથી. And if I make a mistake, it's called education. I try to do this every day, call it replication. Wake up, today's gonna be a good day. Wake up, today's gonna be a good આગળ જાય. હું તમને સિંહ ને એવું દેખાડી કે સિંહ ને એવું દેખાડી. ચાલો હવે આપણે અહીંથી આગળ જઈએ. આવે છે ને જો અહીંયા છે. જો વાઘ છે. દીપા વાઘ છે. હાલો હા ચાલો તમને ત્યાર પછી અહીંયા વાઘનું પાંજરું છે. Wake up, today's gonna be a good day. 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 Wake up, today's gonna મિત્રો હકીકત એક વાઘ જે છે દુનિયાનું વિશાળ પ્રાણી છે અને શિકારી પ્રાણી છે. આ છે વાઘ જે પાછળ જે આપણે જોયો ને. be a good day. So life ain't easy, yo. I think there's a reason, though. Ups and downs, just like every different season, yo. Sometimes I'm high, other times I'm barely breathing, though. I always gotta fight and hide from the demons, yo. Negative thoughts are poison, they rot. Head full of flies, so here come the clouds. They'll never stop unless I can swap all the bad for the good in my head when I'm lost.
Yeah, so I'ma fake it till I make it. Positive thoughts are overtaken, I got patience. One day at a time is how you operate a cadence. A flow, you grow, you show yourself a foundation. Stay away from all the shit. નાનો છે ને એ હવાના બચ્ચા છે. એ બચ્ચા કોણ કોણ છે? જીયા ને નહીં મીરા અને હું બીજું બીજું જીયા ને આ જે આપ ઉપર જે જોયો તે સિંહણ છે અને એમના 3 નાના બચ્ચા છે. આ છે એશિયાનું કાળું રીંછ. મીર શું છે? હીરો રીચનો પાઠ આવતો છે. હીર શું છે? રીચ રીંછ. ખાવાનું નાખવું આમ તો ઓલી પણ નાની સાઈઝ છે ને દેખાય એમ. It causes temptation. I know that I like to do it cause it's sensation. I live my life in my head like a narration. Don't expect greatness, do my best, man, I'll take it. Wake up, today's gonna be a good day. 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 મગર ને ઉતાર જોવું છે? હા બહુ છે મંગર ને હે? તને બીક ન લાગે? બીક નહીં લાગે તને? પણ તો શું લાગશે? મગર ક્યાં છે? આગળ આવશે ને. Wake up, today's gonna be a good day. Wake up, today's gonna be a good day. Wake up, today's gonna be બધા મગર મરી જાય કે ક્યાં મરી ગયા? a good day. Wake up, today's gonna be a good day. Wake up, really gonna rise in the sun. Step 2, get some good, some food in you. નથી કહેતા મરેલ ગોની એવું. મગર હંમેશા આ જ હાલતમાં પડી હોય છે. આપણને એવું લાગે છે કે મરી ગઈ હોય, પણ ખરેખર એ મરી ગઈ નથી હોતી અને જીવતી હોય છે. જ્યારે તમે અંદર જાઓ ત્યારે તમારા ઉપર એ હુમલો કરે છે. માટે સાવચેત રહેવું. તમારે એવી કોઈ દિવસ વહેમમાં ન રહેવું કે મગર મરી ગયેલી પડી છે. Grow hard about what you want to be. Step 4, everybody just do your thing. Wake up, today's gonna be a good day. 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 Wake up. શું છે? હિપોપોટેમસ હેપોટેમસ છે. Today's gonna be a good day. Wake up, today's gonna be a good day. Wake up. મારે વેફર કેળાની વેફર બીજું? બીજું તારે? કુરકુરે તારે? મારે કુરકુરે અને કેળાની વેફર. Today's gonna be a good day. Yo, set your affirmations, aspirations. I got shit to do, the aftermath of preparation. Good food, good mood, blood in circulation. One step at a time, yeah, that's how you make it. Set a goal you control and the steps you take them. I try to pick one thought, have some concentration. And if I make a mistake, it's called education. I try to do this every day, call it replication. Wake up, today's gonna be a good day. Wake up. વેફર ખાવા આવો. શું છે? દેખાય? વેફર બતાય મને. વેફર. વેફર, કેળાની વેફર છે. Today's gonna be a good day. Wake up. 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 Today's gonna be a good day. So life ain't easy, yo. I think there's a reason, though. Ups and downs, just like every different season, yo. Sometimes હીર છે? દેખાણું તને? ક્યાં છે? અજેન્દ્ર? હજી જીરું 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 જીરું. નાનું નાનું બાવ છે. ક્યાં છે? કયા છે કાંટા? છે ક્યાં છે કાંટા? દેખાય કે મને?
એના માથા ઉપર છે ને હા શિંગડા છે. શું છે? શીલા શિંગડા છે. કાંટા નો કહેવાય ને શિંગડા કહેવાય. શું કહેવાય? Other times I'm barely breathing though. I always gotta fight and hide from the demons, yo. Negative thoughts are poison, they rot. Head full of flies, so here come the clouds. They'll never stop unless I can swap all the bad for the good in my head when I'm lost. Yeah. પ્રાણી સંગ્રહાલયની અંદર અત્યારે અંધારું થવા લાગ્યું છે તો આપણે ફટાફટ અહીંથી બહાર નીકળશું. અહીંયા 6:30-7 વાગે પાર્ક લગભગ બંધ થઈ જાય છે. અહીંયા આપણે ફટાફટ બહાર નીકળીશું. એટલે આઈ થિંક 6 જેવું વાગી ગયું છે. આપણે બહાર નીકળવામાં થોડીક આપણે સ્પીડ રાખશું. આજે આપ જોઈ રહ્યા છો તે છે શાહમુખ છે અને શાહમુખની લોકો સવારે કરતા હોય છે અને એની પર હોર્સની 70 કિલોમીટરની એમની રફતાર હોય છે. જો તમને બતાવું છું આ શાહમુખ છે. 1 કલાકની અંદર આ 70 કિલોમીટર કાપી શકે છે શાહમુખ. So I'ma fake it till I make it. Positive thoughts are overtaken, I got patience. One day at a time is how you operate a cadence. A flow, you grow, you show yourself a foundation. Stay away from છે ને સીને વાઘ ને એવું બધું છે ને. હા અહીંયા પ્રાણી સંગ્રહાલયમાં એવું બધું છે. અહીંયા તને મજા આવી? બહુ તને મજા આવી? અહીંયા કેવડું છે આ પ્રાણી સંગ્રહાલય? મોટું મોટું જબર છે. બહુ મજા આવે. કા બહુ મજા આવે. હાલો આપણે જાવું ને હવે અહીંથી. હાલો. all the shit that causes temptation. I know that I like to do it cause it's sensation. I live my life in my head like a narration. Don't expect greatness, do my best, man, I'll take it. Wake up, today's gonna be a good day. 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 Wake up, really gonna rise to the sun. Step 2, get some good, some food in you. Step 3, think real hard about what you wanna be. Step 4, everybody just do your બધા thing. મિત્રો નાસ્તો કરવા. ચાલો બધા મિત્રો નાસ્તો કરવા. તો મિત્રો આપણે અહીંયા પ્રાણી સંગ્રહાલય સમગ્ર આપણે અહીંયા પૂરું થઈ છે. 12 ગેટ પર આવી ગયા છીએ. જો આપને આ બ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ચૂકતા નહીં. આપને આ બ્લોગ કેવો લાગ્યો તો સાથે મિત્રો આપણે મળીએ નેક્સ્ટ બ્લોગ. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.